हेलो फ्रेंड्स, आज આપણે વટાણા ભાત બનાવીને બતાવીશું। આ વટાણા ભાત એકદમ જલ્દીથી તૈયાર થઈ જશે। સૌપ્રથમ કુકરમાં તેલ ગરમ થયા બાદ 1 ટીસ્પૂન રાઈ, 1 ટીસ્પૂન જીરું, 2 થી 3 તમાલપત્ર, 8 થી 10 લીલો લીમડો, 2 તજના ટુકડા, 4 થી 5 લવિંગ, 4 થી 5 કાળા મરી નાખીને સોતે કરી લઈશું। હવે એમાં 1.5 થી 2 ટીસ્પૂન આદુ લસણની પેસ્ટ નાખીને આ પેસ્ટને પણ થોડી સાતળી લઈશું। एक टीस्पून हळदर नाखीने हलावी लईशुं। त्यारबाद एमां 1 થી 2 झीणी समारेली डूंगળી नाखीने आ डूंगळीने ट्रांसपरंट थवा दईशुं। હવે એમાં 2 બટાકાના લાંબા ટુકડા અને 150 થી 200 ગ્રામ લીલા વટાણા નાખીને હલાવી લઈશું। પછીથી એમાં 1/2 ટીસ્પૂન ગરમ મસાલો, અને 1/4 ટીસ્પૂન તજ અને લવિંગની પાવડર નાખીને હલાવી લઈશું। ત્યારબાદ એમાં 2 થી 2.5 કપ ધોયેલા બાસમતી ચોખા નાખીને ચોખાને વ્યવસ્થિત મિક્સ કરી લઈશું। ત્યારબાદ એમાં જરૂરિયાત પ્રમાણે પાણી અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીને હલાવી લઈશું। પાણી ઉકળ્યા બાદ એક ઝીણું સમારેલું ટામેટું નાખી દઈશું। કુકરને ઢાંકણ લગાવીને 2 થી 3 સીટી વગાડી લઈશું। ઉપરથી ખમણેલું લીલું નારિયેળ અને ઝીણા સમારેલા લીલા ધાણાથી ગાર્નિશ કરીશું। તો ઝટપટ તૈયાર થતો વટાણા ભાત ખાવા માટે તૈયાર છે। તો મિત્રો, આ વટાણા ભાતનો આનંદ લેશો।